हाथ में उघाड़ी तलवार लेने मार मार काप काप करतो मारी नाखवा आवतो होय, पण जो मुक्तानंद स्वामीनी सामे आवे ने तो एनो बधो ज क्रोध क्यां चाल्यो जाय। हथियार फेंकी दई अने मुक्तानंद मुनिना चरण में पड़वानी इच्छा था एवा ए मुक्तानंद स्वामीनो प्रभाव छे। एवी अमनामा साधुता छे, एवी भगवानी भक्ति छे, एवी परमात्माना स्वरूपनी दृढ़ निष्ठा छे। मृत्युनो जेने डर नथी, जगतनो जेने डर नथी, एक भगवान अने भगवान पुरुषोत्तम नारायण नो ज जेने डर छे, ए सिवाय बीजी कोईनी बीक नथी, अने ए भगवान पुरुषोत्तम नारायण सिवाय बीजा कोईनो आश्रय नथी। एवा ए मुक्तानंद स्वामी एवा विनय वाला हता, एवा विवेक वाला हता, अने साधुतानो एवो प्रभाव हतो। भगवान श्री हरि महाप्रभुए आज्ञा करी छे, ले आज्ञा ने मस्तक पर चढ़ावी मुक्तानंद स्वामी पोताना मंडल शिष्य सहित वडोदरा में गया। वडोदराना भक्तजनों सयाजीराव महाराजा गायकवाड़ ने कहे छे के सहजानंद स्वामी स्वामीनारायण भगवानना हे मुक्तानंद मुनि हे भगवान स्वामीनारायणना सीनियर संत छे, एमने तमे पूछजो। जे विद्वानों ने प्रश्न करवा हो ए विद्वानों हाजर रहे, केटलाय पंडितों केटलाय विद्वानों एकठा थया, केटलाय पुस्तकोना थोथाओ हारे लई लईने आव्या छे। कोई वेदों लाव्या छे ने कोई उपनिषदों लाव्या छे, कोई गीता भाष्य लईने आव्या छे ने कोई ब्रह्म मीमांसा लईने आव्या छे, ब्रह्मसूत्रना उपर करेलू भाष्य श्री भाष्य ने लईने आव्या छे। કેટલાય પ્રશ્નો રટી રાખ્યા હતા, આમ પૂછી લઈશું આમ પૂછી લઈશું। ભગવાન શ્રી હરિ મહાપ્રભુની આજ્ઞાથી મુક્તાનંદ મુનિ વડોદરામાં પોતાના સંત મંડળ સહિત પ્રવેશ કર્યો। સાદા સીધા મુક્તાનંદ મુનિ, નથી કોઈ પુસ્તકો પાસે। આ વિદ્વાનો શાસ્ત્રાર્થ કરવા જાય ને, એ જમાનામાં પુસ્તકોના ગાડા લઈ લઈને જાય, ગાડા ભરી જાય પુસ્તકોના, પ્રમાણો બતાવવા માટે। જો આ ભાગવતમાં આમ લખ્યું છે, ઉપનિષદમાં આમ લખ્યું છે, વેદમાં આમ લખ્યું છે। પણ મુક્તાનંદ મુનિની પાસે તો ભગવાન સહજાનંદ સ્વામીના ચરણારવિંદ સિવાય બીજું કાંઈ નથી। અને ભગવાન શ્રી હરિના ચરણારવિંદનું ચિંતન કરતા કરતા સુંદર શાંત મુખાકૃતિવાળા મુક્તાનંદ સ્વામીને જોઈને કેટલાક મોટા મોટી ફાંદવાળા ઊંચા પાંચ હાથ તાડ જેવા, કોઈ ઉર્ધ્વપુંડ્ર તિલક કર્યું હોય ને કોઈ ત્રિપુંડ્ર તિલક કર્યું હોય, હાથમાં માળાઓ ને મુખમાં કંઈક ચવાબતા, પાનની બીડાને ચાવતા એવા કેટલાક વિદ્વાનો ને પંડિતો એક થયા। આ બધા જ પંડિતોમાં ને વિદ્વાનોમાં હરિહર શાસ્ત્રી અગ્રણી હતા। મુક્તાનંદ મુનિને પૂછવા માટે કેટલાય પ્રશ્નો રટી રાખ્યા હતા લાયને બદ્ધ, પણ એ મુક્તાનંદ સ્વામીને જોતાય કેટલાય તો પ્રશ્નો જ ભૂલી ગયા, બીજી જ વાતો વિચારવા કરવા માંડ્યા કે આવી સુંદર મુખાકૃતિ, આવું કમનીય સ્વરૂપ, હા મુક્તાનંદ મુનિ ક્યાં ભણ્યા હશે, કોણે ભણાવ્યા હશે, કોણ એના માતા પિતા હશે, ને આ સ્વામિનારાયણના ચરણોમાં સમર્પિત કેમ થઈ ગયા હશે, શા માટે એમણે આવી ભગવી ચૂંથડી પહેરી લીધી હશે। જો આપણી સાથે શાસ્ત્રાર્થ કરશે તો હમણાં ખબર પડશે। મુક્તાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણનો જયકારનો શબ્દ બોલી, અને ભગવાન સહજાનંદ સ્વામી એ સ્વામિનારાયણ ભગવાન છે, કળિયુગમાં ભગવાનનો પ્રાગટ્ય થાય છે, શાસ્ત્રોમાં ભગવાનના પ્રાગટ્યની ભવિષ્યવાણી થયેલી છે, એના પ્રમાણો કહેવા માંડ્યા। સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે, સંભવામી યુગે યુગે, યુગ યુગમાં હું અવતાર ધારણ કરું છું, ને એ જ ભગવાન શ્રી કૃષ્ણ
होताना मोटा भाई बलदेव जी ने श्रीमद भागवतना एकादश स्कंद ने द्वादश स्कंद में कहे छे आवा तो मारा असंख्य अवतारों थया छे अने हजी थवाना छे। ये असंख्य अवतारों थवाना छे ये जा सहजानंद स्वामी छे। स्कंद पुराण ना वासुदेव महात्मा मा पण आ भयानक कलिकाल मा धर्म ऋषि ना पुत्र रूपे भगवान प्रकट थशे एवी भविष्यवाणी करेली छे। ब्रह्मांड पुराण मा पण एवुं कह्युं छे के ज्यारे धर्मनो ह्रास थई जशे त्यारे उत्तर कौशल देशमां पवित्र विद्वान ब्राह्मणना घरे भगवान प्रकट थशे ने आ पृथ्वी पर सद्धर्मनी स्थापना करशे। आवा अनेक शास्त्रोना प्रमाणो मुक्तानंद स्वामी भूलवा मळ्या छे एटले आ बधा पंडितो भेळा थईने एक ज प्रश्न करवा मळ्या के वेदमां एवुं आवे छे भगवाननुं नाम त्रियोगी कहेवाय छे। भगवान त्रण युगमां ज अवतार धारण करे छे सतयुगमां त्रेतायुगमां ने द्वापर युगमां कलयुगमां भगवान प्रकट थता नथी। आवी वातो कहेवा मळ्या। मुक्तानंद मुनि कहे छे त्रियुग एटले काळनी वात नथी सत्वगुण रजोगुण ने तमोगुण नो विनाश करवा माटे सत्वगुण ने रजोगुण ने तमोगुण थी पर एवा परमात्मा शुद्ध चैतन्य स्वरूप मनुष्य शरीर धारण करे छे अने त्रण ज युग में भगवान प्रकट थाय छे एवी क्यांय शास्त्र प्रमाणित वात नथी। ગીતામાં જ કહ્યું છે યુગે યુગે એમાં ત્રણ યુગની વાત નથી જેટલા પણ યુગો હોય ચાર યુગ હોય કે પચીસ પચાસ યુગની કલ્પના કોઈ કરે ને એમાં પણ ભગવાન પ્રગટ થાય। આ સહજાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાન એ કેવા ભગવાન છે। મુક્તાનંદ મુનિ સ્વામિનારાયણ શબ્દનો અર્થ કહે છે કે સ્વામીશ્ચા સૌ નારાયણ સ્વામી નારાયણ જેમ કોઈ ગામનો અધિપતિ કે નાયક કે માલિક કે રાજા કોઈ હોય છે એને એ ગામનો સ્વામી કહેવાય છે। કોઈ ખેતરનો કોઈ જગતનો કોઈ રાજ્યનો માલિક હોય એનો સ્વામી કહેવાય। એમ અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ અનંત કોટી બ્રહ્માંડના માલિક અનંત કોટી બ્રહ્માંડના સ્વામી અને પતિ એવા એ ભગવાન નારાયણ છે અને એનો વિશેષ વિશેષ ભાવ આ શબ્દમાં વ્યક્ત થાય છે। વિશેષણ છે અને વિશેષ નારાયણ છે। સ્વામી એ વિશેષણ છે અને નારાયણ એ વિશેષ છે એટલે એનો અર્થ એવો થયો છે અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ એવા ભગવાન પુરુષોત્તમ નારાયણ જે બ્રહ્માંડોના અને જગતના સ્વામી છે અને પતિ છે એવા એ સ્વામી નારાયણ ભગવાન હા કળિયુગમાં પ્રગટ થયા છે અને એ ભગવાન સહજાનંદ સ્વામીને પ્રત્યક્ષ પ્રમાણ હજારો હજાર અને લાખો માણસો એમને આશ્રય કરીને એમની ઉપાસનાને ભક્તિ કરે છે। પરમાત્મા પ્રગટ થાય છે અવતારો ધારણ કરે છે પુરાણો અને ઇતિહાસમાં સાંભળીએ છીએ। જ્યારે જ્યારે ભગવાન મનુષ્ય શરીર ધારણ કરે છે ત્યારે એ ભગવાનને કોઈકના કોઈક ઓળખી જાય છે। રામાવતારમાં ભગવાન રામને લક્ષ્મણજી કે સીતાજી કે વાલ્મીકીજી ઓળખી ગયા કા મર્યાદા પુરુષોત્તમ રામ દશરથ પુત્ર રામ એ ભગવાન છે। પણ રામાયણમાં લખ્યું છે કે હનુમાનજી મહારાજે ઓળખ્યા સુગ્રીવજીએ ઓળખ્યા કે જટાયુએ ઓળખ્યા બીજા કોઈ ઓળખી ન શક્યા। પાંચ દસ પચાસ પંદર પંદર વીસ કે પચીસ આંગળીના વેઢે ગણી શકાય એટલા માણસો એ ભગવાનને ઓળખી શક્યા। કૃષ્ણાવતાર ધારણ કર્યો ત્યારે અર્જુન જેવા એ ઓળખ્યા કે થોડીક ગોપીઓ ઓળખી ગઈ કે વિદુરજી ઓળખ્યા કે ઉદ્ધવજીએ આ ભગવાન છે એવું જાણ્યું પણ જગત આખું ન જાણી શક્યું। મુક્તાનંદ મુનિ કહે છે આ સહજાનંદ સ્વામીની પાસે ગણાયને એવા અસંખ્ય ભક્તો પાંચસો પરમહંસો અને કેટલાય હજારોની સંખ્યામાં સાધુ સંતો અને લાખોની સંખ્યામાં ભક્તજનો એ ભગવાન સ્વામિનારાયણને પરમાત્મા માની ભગવાન માની
અને એ પ્રગટ ભગવાન પુરુષોત્તમ નારાયણ છે એમ એનો દૃઢ નિશ્ચય કરીને તેની ઉપાસના ને ભક્તિને કરે છે. આનાથી બીજું મોટું વિશેષ પ્રમાણ શું જોઈએ? ક્યાં ભગવાન છે? હે ભગવાન પુરુષોત્તમ નારાયણ, સહજાનંદ સ્વામી જેના સામે દ્રષ્ટિ કરે છે અને સમાધિ થાય છે, સમાધિમાં ગોલોકધામ, શ્વેતદીપધામ, વૈકુંઠધામના દર્શન થાય છે, આ મનુષ્યની તાકાત નથી. એ સહજાનંદ સ્વામી જીવ પ્રાણી માત્રના અંતર્યામી છે, અંતર્યામી શક્તિ એ કરીને એના સંકલ્પ અને વિકલ્પોને જાણી લે છે, એવા એ સમર્થ સહજાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાન છે. એ સ્વામિનારાયણ ભગવાનને, એ સહજાનંદ સ્વામીને બીજા પ્રમાણની કોઈ જરૂર નથી, આ પ્રત્યક્ષ પ્રમાણ છે. એ સહજાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનનો આશ્રિત, જેને ભગવાન સ્વામિનારાયણનો દૃઢ નિશ્ચય છે એવો ભક્ત, એની આયુષ્ય પૂરી થાય અને આ લોકમાંથી જાય તો ભગવાન સ્વામિનારાયણ વચન આપે છે અને કેટલાય લાખો ભક્તજનોને પોતાના દિવ્યધામમાં તેડી જાય છે અને લાખો ભક્તજનો, હજારો જગતની જનતા એને જોવે છે. કોઈને વિમાનમાં બેસાડીને તેડી જાય છે, કોઈને રથમાં બેસાડીને તેડી જાય છે, કોઈને હાથીની અંબાડી ઉપર બેસાડી અને જગતના લોકો જોતા રહે એમ પોતાના દિવ્ય અક્ષરધામમાં એ ભગવાન સહજાનંદ સ્વામી પોતાના આશ્રિતોને તેડી જાય છે. મુક્તાનંદ મુનિ, એ ભગવાન સહજાનંદ સ્વામી એ ભગવાન છે, શાસ્ત્રોથી પ્રમાણિત કર્યું છે. વડોદરાના મોટા મોટા વિદ્વાનોને પંડિતોને નિશ્ચય કરાવ્યો છે. વડોદરાના રાજા સયાજીરાવ મહારાજાને પણ નિશ્ચય થઈ ગયો. મંત્રીઓને કહે છે કે સહજાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાન છે તો આપણા નગરમાં, આપણા રાજ્યમાં તેમને વાજતે ગાજતે પધરાવવા છે. વડતાલમાં ભગવાન સ્વામિનારાયણ બિરાજમાન હતા. રાજાનું આમંત્રણ આવ્યું છે, ભગવાન શ્રી હરિ મહાપ્રભુ 500 પરમહંસોને લઈ અને વડોદરા શહેરમાં પધાર્યા છે. વડોદરાના રાજા સયાજીરાવ મહારાજાએ ભગવાન સ્વામિનારાયણનું વાજતે ગાજતે સ્વાગત અને સન્માન કરી રાજદરબારમાં પધરાવ્યા છે. ભગવાન શ્રી હરિ મહાપ્રભુને સોનાની અંબાડી ઉપર, હાથી ઉપર બેસાડી અને સ્વયં ચમર છત્ર ધારણ કરેલા સયાજી મહારાજા વડોદરાના નગરમાં પધરાવ્યા છે. મુક્તાનંદ સ્વામીને, ગોપાળાનંદ સ્વામીને પાલખીઓમાં બેસાડ્યા છે. બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, શુકાનંદ સ્વામી, મહાનુભાવાનંદ સ્વામીને, આનંદાનંદ સ્વામીને રથમાં બેસાડી અને વાજતે ગાજતે વડોદરા શહેરમાં પધરાવ્યા. ભગવાન શ્રી હરિ મહાપ્રભુના આશ્રિત થયા અને બે હાથ જોડીને પ્રાર્થના કરી કે હે મહારાજ, હે સ્વામિનારાયણ મહાપ્રભુ, આ ધન, આ સંપત્તિ, વૈભવ, રાજ્ય કે સત્તા, એ તો આ જીવને ક્યારેક હોય ને ક્યારેક ન પણ હોય, પણ હે પરમાત્મા, અમારા ઉપર કૃપા કરી રાખજો, દયા કરી રાખજો. અંતે આ જીવ તો અજ્ઞાનવશ આપનું ભજન કે આશ્રય કરે કે ન કરે, પણ આપ તો દયાળુ છો, અંતે જરૂર આ જીવને મોક્ષ આપજો. ભગવાન શ્રી હરિ મહાપ્રભુ મોક્ષનો કોલ આપી અને વડોદરા શહેરમાં સત્સંગનો દિગ્વિજય કરી જય જયકારના ઘોષની સાથે કેટલાક દિવસો સુધી વડોદરામાં રોકાઈ અને અનેક ગામોમાં ને નગરોમાં શહેરોમાં ફરતા ફરતા ભગવાન શ્રી હરિ પાછા વડતાલમાં આવીને રોકાણા છે. વિક્રમ સંવત 1882ના મહા મહિનાના વસંત પંચમીના દિવસે ભગવાન શ્રી હરિ મહાપ્રભુએ પોતાના સમગ્ર આશ્રિતોના માટે શિક્ષાના વચન કહેવા માટે, ઉપદેશના વચન કહેવા માટે લેખિત પત્ર લખી આપવાનો નિર્ણય કર્યો છે. 500 પરમહંસો બેઠા હતા, હજારો ભક્તજનો બેઠા હતા અને ભગવાન શ્રી હરિ મહાપ્રભુ વસંત પંચમીના દિવસે વસંતનો ઉત્સવ કરી
અને સુંદર મંચ પર બેઠા બેઠા હાથમાં પેન અને કાગળ લઈ અને સૌ ભક્તજનોના માટે પત્ર લખવાનો પ્રારંભ કર્યો છે. શિક્ષાનો પત્ર, ઉપદેશનો પત્ર, જેને આપણે શિક્ષા પત્રી કહીએ છીએ. ભગવાન શ્રી હરિ મહાપ્રભુ સ્વસ્વરૂપનું સ્મરણ કરતા લખે છે, વામે યસ્ય સ્થિતા રાધા શ્રીશ્ચયસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારં તં શ્રીકૃષ્ણ હૃદય ચિંતયે. પોતાનો જ દિવ્ય સ્વરૂપ એવા ભગવાન શ્રી કૃષ્ણનો સ્મરણ કરે છે, સ્મરણરૂપ મંગલાચરણ કર્યું છે. વામ પાર્શ્વમાં ડાબા પડખે જેને રાધિકાજી રહેલા છે, જેના હૃદયમાં લક્ષ્મીજીનો વાસ છે, જે વૃંદાવનમાં વિહાર કરનારા છે, એવા ભગવાન શ્રી કૃષ્ણના હું હૃદયમાં ચિંતવન કરી અને આ વડતાલ ગામમાં નિવાસ કરેલો એવો સહજાનંદ સ્વામી હું અનેક દેશોમાં અને પ્રદેશોમાં વસતા સમગ્ર પૃથ્વી પર વસતા એવા મારા આશ્રિતોને આ શિક્ષાપત્રી નામનો ગ્રંથ પત્ર તેને લખું છું. એ શિક્ષાપત્રી કેવી છે? સર્વ જીવ હિતાવહ છે. જીવ પ્રાણી માત્રનું જેમાં હિત રહેલું છે, નાના એવા કીટ પતંગનું પણ એમાં ક્યારે અહિત ન થાય એવી આ શિક્ષાપત્રી છે. એનું આચરણ કોઈ કરે, એનું પાલન કોઈ કરે, તો કોઈનું અહિત ક્યારે થાય જ નહીં, થાય જ નહીં. ચારે ચાર પુરુષાર્થની સિદ્ધિ કરાવે એવી આ દિવ્ય શિક્ષાપત્રી ગૃહસ્થાશ્રમીઓના સામાન્ય ધર્મ પોતાના આશ્રિત એવા રાજાઓના ધર્મ, આચાર્યોના વિશેષ ધર્મ, બ્રહ્મચારીઓના વિશેષ ધર્મ, ભાઈઓને ભાઈઓના વિશેષ ધર્મ, સાંખ્યયોગી બહેનોના ધર્મ અને સાધુઓના ધર્મ, ફક્ત 212 જ શ્લોકમાં સમગ્ર શાસ્ત્રોનો સાર ભગવાન સ્વામી નારાયણે આ શિક્ષાપત્રીમાં ભરી દીધો. શતાનંદ સ્વામીએ તેનો અર્થ સમજાવવા માટે 350 શાસ્ત્રોના પ્રમાણો ઉદ્ધૃત કરી અને ભગવાન શ્રી હરિ મહાપ્રભુના સિદ્ધાંતને, રહસ્યને સમજાવ્યું છે. 350 શાસ્ત્રોનો સાર આ શિક્ષાપત્રીમાં ભગવાન સ્વામી નારાયણે ભર્યો છે. એ શિક્ષાપત્રીનો જીવનમાં જે આચરણ કરે, એનો કોઈ પાઠ કરે, એની કોઈ પૂજા કરે, ભગવાન સ્વામી નારાયણ કહે છે અમારી પૂજા કર્યા બરોબર છે. આ ભગવાન સ્વામી નારાયણનો વાંગમય સ્વરૂપ છે. મદરૂપમ મદવાણી માન્યયમ પરમાદરાત, સ્વામિનારાયણ ભગવાનના શબ્દો છે. આ મારી વાણી એ મારું સ્વરૂપ છે, મારી મૂર્તિ જ છે એમ માની અને જીવનમાં ઉતારજો, એનું પૂજન અને અર્ચન કરશો તો આને આ જન્મે આને આ દેહે કરી આ જીવાત્માને આત્યંતિક મોક્ષની પ્રાપ્તિ થાય એવો ભગવાન સ્વામી નારાયણે કોલ આપ્યો છે. એ શિક્ષાપત્રીની આજ્ઞામાં રહી, શિક્ષાપત્રીની મર્યાદામાં રહી અને આ ઉદ્ધવ સંપ્રદાય એ ષડક્ષરી મહામંત્ર ભગવાન સ્વામી નારાયણને આશ્રિત બનીશું તો બીજા લોકોની જેમ ક્યાંય માથું ઘસવા જવું નહીં પડે, મોક્ષ શોધવા જવો નહીં પડે, ગુરુ શોધવા જવા નહીં પડે. ગુરુ શોધવા જશો ને તો આ જગતમાં આ જીવને ગુરુ મળવા બહુ કઠણ છે. મોક્ષ અપાવે ને ભગવાન પ્રાપ્ત કરાવે એવા જીવને ગુરુ મળતા ને, ભગવાન જેવા ભગવાનને ગુરુ શોધવા માટે 7-7 વર્ષ સુધી વનમાં રખડવું પડ્યું. ભગવાન નીલકંઠ વર્ણી ગુરુ શોધતા હતા, પ્રગટ ભગવાન મિલાવી દે એવા ગુરુ શોધવા 7-7 વર્ષ સુધી રખડ્યા. ત્યારે રામાનંદ મુનિનો ભેટો થયો, આ પોતાને અનુભવ થયો હતો. એટલે સ્વયં ભગવાન સહજાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાને આપણા સૌના માટે ગુરુ શોધીને આપી દીધા છે ને શિક્ષા પત્રીમાં પણ આજ્ઞા કરી દીધી કે ત્યાગી ગ્રહીના ધર્મ રક્ષણ હેતવે ભાગવતી વૈષ્ણવી દીક્ષા આપવા માટે સ્ત્રી અને પુરુષો, ત્યાગી અને ગ્રહી સૌના ગુરુસ્થાને આ ધર્મવંશી આચાર્યોની સ્થાપના કરી છે.
हाँ जगत में एवो कोई संप्रदाय जोवा नहीं मळे बीजो के त्यागीओना अने गृहस्थोना गुरु पुरुष होय अने त्यागी अने सांख्य योगी एवे बहनोना गुरु ए बहनो होय સ્ત્રીઓને પુરુષોને સરખો હક આપ્યો છે સ્ત્રીઓને પણ એવું મહાન ઊંચું સ્થાન આપ્યું ગુરુનું સ્થાન મળવું આ જગતમાં જો આ સંપ્રદાય સિવાય ગુરુ સ્થાને જો વિરાજમાન હોય તો કોઈ જગ્યાએ સ્ત્રીઓનો સ્થાન જવા નહીં મળે બહેનોના ગુરુ સ્થાને આચાર્ય પત્ની એવા પૂજ્યપાદ ગાદીવાળા શ્રીને ભગવાન સ્વામિનારાયણે સ્થાપ્યા છે બહેનોને અષ્ટાક્ષર મહામંત્ર પોતાના પતિ એવા આચાર્યશ્રીની આજ્ઞાથી અષ્ટાક્ષર મહામંત્રને ભાગવતી વૈષ્ણવી દીક્ષા આપવાની આજ્ઞા સ્વયં સ્વામિનારાયણ ભગવાને કરી છે ત્યાગાશ્રમી હોય અને ગૃહસ્થાશ્રમી હોય તેને ભાગવતી વૈષ્ણવી દીક્ષા આચાર્ય પાસેથી લેવી એમણે આપેલી પ્રતિમા કે ભગવાનની મૂર્તિ એ જ ઉપાસના કરવા યોગ્ય અને પૂજવા યોગ્ય છે આ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા એ આજ્ઞા પ્રમાણે આપણે જો રહીશું અને વર્તશું તો આને આ જન્મે આ જીવાત્માને મોક્ષની પ્રાપ્તિ થશે ભજન કરવું હશે તો એ આપેલા ગુરુનો મંત્ર હશે તો ભજન કરેલું હશે એનું ફળ મળશે જો એ ગુરુ મંત્ર નહીં લીધો હોય અને એમને ભજન કરશો ને એની સ્થિતિ શું થાય જગતમાં જેમ કોઈ માણસ કમાય રૂપિયા કમાય કમાયને ભેળા કરે અને એમ વિચાર કરે કે ચોર લૂંટારાઓ લૂંટી ન જાય ખોવાઈ ન જાય વપરાઈ ન જાય એટલે કોઈ બેંકમાં જમા કરી આવવાના છે સાચવી રાખવા માટે બેંકમાં જમા કરાવવા જાય તો બેંકમાં એને એકાઉન્ટ ખોલાવવું પડે જો એકાઉન્ટ ખોલાવ્યું ન હોય અને ગમે તેવી ભારતની રિઝર્વ બેંક હોય કે અમેરિકાની હોય કે બ્રિટનની હોય કે મોટી જબરજસ્ત ગમે તેવી બેંક હોય એમને જો એમાં નાખીને પાછો આવતો રહે તો એને જોઈએ ત્યારે રૂપિયા પૈસા પાછા ન મળે લેવા જાય તો ધોકા મળે એમ આ સત્કર્મનું બેલેન્સ કરાવવું હોય પુણ્યકર્મનું બેલેન્સ કરાવવું હોય તો એ આધ્યાત્મિક માર્ગમાં ગુરુ મંત્ર લીધો અને ભાગવતી વૈષ્ણવી દીક્ષા લીધી એનું એકાઉન્ટ્સ ખોલાવ્યું કહેવાય જે કાંઈ સત્કર્મ કરશો પુણ્યકર્મ કરશો ભગવાનનું ભજન કરશો એમાં બેલેન્સ થયા કરશે જમા થયા કરશે પંચભૂતનો દેહ છોડશો ભગવાનના ધામમાં જવું હશે ત્યારે ભજન કરેલું હશે તો કામ આવશે તો પરમાત્માના અક્ષરધામમાં પૈસવા દેશે નહીતર પેલા પાર્ષદો ત્યાં ઊભા જ હોય દુકાલે લેવી ભાગવતી વૈષ્ણવી દીક્ષા લીધેલી છે આપણે અષ્ટાક્ષર મંત્ર ધારણ કર્યો છે તો એક વખત પણ સ્વામિનારાયણ એવો જપ કરીશું એ જમા થઈ જશે બેંકમાં એકાઉન્ટ ખોલાવેલું હશે ને તો રૂપિયો જમા કરાવવા જશો તોય થશે ને કરોડ જમાવા કરાવવા જશો તોય થશે તો એવું ભગવાનનું ભજન કરી લઈ અને પરમાત્માના એકાઉન્ટમાં આપણા ભજન અને ભક્તિનો કંઈક એ ષડક્ષરી મહામંત્રનો જપ કરી અને આપણું બેલેન્સ વધારી લઈએ તો એ ષડક્ષરી મહામંત્રનું થોડુંક ગાન કરી લઈશું પછીનો આગળનો કાર્યક્રમ ચાલશે સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 ના
दर्शनम मंदहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ श्री स्वामिनारायणाय नमो नमः ॐ श्री नरनारायणाय नमो नमः ॐ श्री हरि कृष्णाय नमो नमः ॐ श्री पूर्णपुरुषोत्तमाय नमो सत्संगी भूषण भक्ति शास्त्र में वासुदेवानंद वर्णी भगवान श्री हरि महाप्रभु ना दिव्य ने अद्भुत अलौकिक चरित्रों वर्णन करे छे। एज दिव्य चरित्रों ने व्यापकेश नामना महामुनि ज्येष्ठजित राजा ने संभळावे छे। अनंत कोटि ब्रह्मांड ना अधिपति भगवान पूर्ण पुरुषोत्तम नारायण सहजानंद स्वामी स्वामी नारायण महाप्रभुए आ दिव्य ने अलौकिक एवं संप्रदाय ने स्थापना करी। जे संप्रदाय नो आश्रय करवाथी आ जीवात्मा ने आत्यंतिक मोक्ष की प्राप्ति थाय। असंख्य भक्तो हे एकांतिक एवी परम पावनकारी भक्ति ने प्राप्त करी अने भगवान स्वामी नारायण नु भजन करता। जे संप्रदाय नी परंपरा ए परमात्मा नी उपासना ने भक्ति केवी उपासना परमात्मा ए प्रवर्तावी छे साकार परमात्मा ना स्वरूप नी उपासना प्रवर्तावी छे। साकार भगवानना स्वरूपनी उपासना ने भक्ति संप्रदाय तेने कहवाय छे के जे अनादि काल थी परंपरा थी जे उपदेश चाल्यो आवतो होय ए अविच्छिन्न परंपरा चाली आवे एनु नाम संप्रदाय। भगवान स्वामी नारायण आ संप्रदाय ने उद्धव संप्रदाय एवं नामाभिधान कर्यु छे। उद्धवावतार रामानंद स्वामीए जेनो सौ प्रथम प्रथम आ संप्रदायनो पायो नाख्यो हतो ए वटवृक्ष समग्र विश्वमा समग्र भूमंडल पर ए भगवान स्वामी नारायणे पांदडे पांदडे षडक्षरी महामंत्र गुंजतो करी दीधो छे। ए गुंजतो थयेलो षडक्षरी महामंत्र एनु स्मरण करवाथी आ जीवात्मा ने परम पदेवो जे आत्यंतिक मोक्ष तेनी प्राप्ति करावनारो छे। भगवान स्वामी नारायणे आ पूर्ण संप्रदाय नी स्थापना करी छे। संप्रदायना जे अंग जोईए अनादि काल सुधी ए परंपरा अविच्छिन्न चालती रहे एटला माटे ए संप्रदायना चार अंगनी दृढ़ता पूर्वक भगवान स्वामी नारायणे स्थापना करी छे। भगवानना स्वरूपनो साक्षात्कार थाय परमात्माना दर्शन थाय एटले महामंदिरोनुं निर्माण कर्युं। स्वयं पोते ज पोताना दिव्य अने अलौकिक एवी प्रतिमाओनी स्थापना करी। सर्वप्रथम अमदावादमां भगवान नरनारायण देवना दिव्य स्वरूपमने बाथमां लईने स्वामीनारायण भगवाने पधारायो अने जगतना जीव प्राणी मात्रने मोक्ष आपनारू एवं आ परमात्मानु स्वरूप स्वामीनारायण भगवाने आज्ञा करी अने वरदान आप्युं छे कि आ नरनारायण देवने जे कोई वंदन करशे बे हाथ जोड़ीने कोई प्रणाम करशे एने प्रदक्षिणा करशे साष्टांग दंडवत प्रणाम करशे कोई भक्त
हाँ भगवान नरनारायण देवना चरणों में पत्र अर्पण करशे के पुष्प अर्पण करशे के जल अर्पण करशे के हाँ भगवान नरनारायण देव ने कोई भोग धरावशे के भगवान नरनारायण देवनो कोई अभिषेक करशे एने भगवान श्री हरि महाप्रभु कहे छे मुक्तानंद स्वामी ना जेवो अक्षरधाम मा परम पदनी प्राप्ति थशे। आ भगवान स्वामी नारायणे वरदान आप्युं छे जेम मुक्तानंद स्वामी ब्रह्मानंद स्वामी ने भगवान स्वामी नारायण पोतानी मूर्ति नो सुख आपे छे पोताना स्वरूप नो सुख आपे एवो सुख आ परमात्मा भगवान श्री हरि महाप्रभु पोतानी ज अभिन्न एवी प्रतिमाओना दर्शन वंदन आश्रय करवा मात्र थी आ जीवात्मा ने सुखनी प्राप्ति थाय। ए महामंदिरो नो निर्माण कार्य नो प्रारंभ थयो एक पछी एक एक पछी एक भगवान श्री हरि महाप्रभुए अहमदाबाद मंदिर ना निर्माण पछी मूलीना राजा रामा भाई परमारनी मागणी थी मूलीमा ब्रह्मानंद स्वामी ए तैयार करेला मंदिर मा राजा कृष्णदेवनी स्थापना करी। हेज ब्रह्मानंद मुनिए अनेक मंदिरो निर्माण कर्या हता। वैष्णवानंद स्वामी ए कच्छ भुज मा मंदिर नो निर्माण करू। भगवान श्री हरि ए कच्छ भुज मा नरनारायण देवनी स्थापना करी अने ब्रह्मानंद स्वामी ना बनावेला मंदिर वड़ताल मा लक्ष्मीनारायण देवनी स्थापना करी। अहमदाबाद नो मंदिर बंधावनार महान समर्थ एवा आनंदानंद स्वामी ए जैतलपुर मा मंदिर नो निर्माण कर्यु हतु। देव सरोवर ना पवित्र किनारे ए आनंदानंद स्वामी ए समर्थ देव शक्तिशाली एवा रेवती बलदेव जी हरिकृष्ण महाराज ने भगवान स्वामी नारायण स्थापना की। महानुभावानंद स्वामी ए बनावेला मंदिरे धौलकाना मंदिर मा धौलकाना भक्तजनो रेवा शंकर भाई वगैरे विद्वान ब्राह्मणों ने मागणी थी धौलकामा भगवान श्री हरि महाप्रभु ए मुरली मनोहर देव हरिकृष्ण महाराज ने स्थापना करी। निष्कुळानंद स्वामी ए धौलेरा मा पूंजाजी दरबार ना आमंत्रण ने महान आपी ने पूंजाजी दरबार ने सहाय थी धौलेरा मा सुंदर भव्य मंदिर नो निर्माण कर्यु हतु। भगवान श्री हरि महाप्रभु ए धौलेरा मा मदन मोहन जी महाराज ने स्थापना करी। रेवताचल पर्वत नी तळेटी मा आवेला जीर्ण दुर्ग एटले जूनागढ ब्रह्मानंद स्वामी ना प्रभाव थी अने ब्रह्मानंद स्वामी नी कवित्व शक्ति अने विद्वत्ता नी शक्ति थी प्रभावित थयेला ए जूनागढ ना मुस्लिम शासक नवाब ए नवाबनी सहाय थी जूनागढ़ में केटलाय नागरो नो विरोध होवा छता हे ब्रह्मानंद स्वामी ए सुंदर गगनचुंबी मंदिर तैयार कर्यो हतो। एमां भगवान सहजानंद स्वामी स्वामी नारायण महाप्रभुए राधारमण देव ने हरिकृष्ण महाराज की स्थापना करी। आम ज्या ज्या महामंदिरों निर्माण थया भगवान श्री हरि महाप्रभु स्वयं ए 500 परमहंसोनी साथे पधारी हे महामंदिरों में भगवान स्वामी नारायण विविध नाम धारण करनारा पोताना स्वरूपों की स्थापना करी छे। नाम विविध प्रकारना छे पण छे तो भगवान स्वामी नारायण नूज स्वरूप। आम ज्या ज्या भगवान श्री हरि महाप्रभुए महामंदिरों बनाया छे तेमा प्रतिमाओं की स्थापना थवा मंडी एटले पोतानु सर्वस्व भगवान स्वामी नारायणना चरणों में समर्पित करी दीधेलो एवा गढ़ाना राजा दादा खाचर हे दादा खाचर भगवान स्वामी नारायण ने प्रार्थना करे छे हे प्रभु बधेज मंदिरों बनाया छे अमारु आ गढ़ू रही जशे। भगवान स्वामी नारायण कहे छे अमे तो क्यांक ब्रह्मानंद ने मोकल्या क्यांक आनंदानंद ने मोकल्या क्यांक वैष्णवानंद ने मोकल्या पण आ तमारा दुर्गपुर मां तो अमे स्वयं रही अने मंदिर नो निर्माण करीश।
स्वयं भगवान स्वामी नारायण महाप्रभु ये जाते इस सोनेरी पाग ऊपर पत्थरों उपाड़ी अने घेला नदी माथी लावेला पत्थरों माए 500 परमहंसो मुक्तानंद स्वामी गोपालानंद स्वामी ब्रह्मानंद स्वामी आनंदानंद स्वामी महानुभावानंद स्वामी देवा समर्थ संतो पार्षदों ने लाखों ने करोड़ों की संख्या में भक्तजनों आ सेवाना महायज्ञ में जोड़ाई અને મહામંદિરનું નિર્માણ કરીને સ્વયં ભગવાન સ્વામી નારાયણે પોતાના જ સ્વરૂપનું સ્થાપના કરી. ગોપીનાથજી મહારાજ હરિકૃષ્ણ મહારાજની સ્થાપના થઈ. આમ આ પૃથ્વી પર ભગવાન સ્વામી નારાયણે આવા મંદિરોની શૃંખલા રચી. વાસુદેવાનંદ વર્ણી વર્ણન કરે છે વ્યાપકાનંદ મુનિ જેષ્ઠજીત રાજાને કહે છે નવ નવ મહામંદિરોનું નિર્માણ ભગવાન સ્વામી નારાયણ મહાપ્રભુએ કર્યું છે. એ નવનો આંકડો પૂર્ણ આંકડો છે. પોતાનો અવતાર કાર્ય જે મહામંદિર નિર્માણ કરવાની પૂર્ણતા સૂચવે છે. અંકના જ્ઞાતા જ્ઞાતાઓ કેટલી એની નવના આંકડાની પ્રશંસા કરે છે. એની ગણતરી ભાગાકાર અને ગુણાકાર કરો પણ નવ નવ તો નવ નવ ને નવ જ રહે. એ વિશેષ વિવેચન કરતા નથી પણ વ્યાપકાનંદ મુનિ જ્યેષ્ઠજીત રાજાને કહે છે મહામંદિરોનું નિર્માણ થયું, શતશાસ્ત્રોની રચના સ્વયં કરી અને આ સમર્થ સંતોની પાસે શતશાસ્ત્રો રચાયા. શતાનંદ સ્વામી પાસે સતસંગી જીવન શાસ્ત્રની રચના કરાવી, વાસુદેવાનંદ વર્ણિની પાસે આ ભક્તિશાસ્ત્ર સતસંગી ભૂષણની રચના થઈ, નિત્યાનંદ સ્વામી આધારાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામી નિષ્કુળાનંદ સ્વામી આ સમર્થ સંસ્કૃત સાહિત્યના વિદ્વાનો વિદ્વાન સંતો અને પ્રાકૃત ભાષા એટલે કોઈ ગુજરાતી ભાષામાં પ્રેમાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામી એમણે કોઈ વ્રજ ભાષામાં કે ગુજરાતી ભાષામાં ભગવાન સ્વામી નારાયણને વ્યક્ત કરવા માટે ગ્રંથોની રચના કરી, શતશાસ્ત્રોની રચના કરી અને એ શતશાસ્ત્રોનો અભિપ્રાય ભગવાન સ્વામી નારાયણને ઓળખાવવાનો છે. એ અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ સર્વ અવતારના અવતારી ભગવાન સહજાનંદ સ્વામી સ્વામી નારાયણ મહાપ્રભુને ઓળખાવવા માટે આ સંતોએ શાસ્ત્રોની રચના કરી. શાસ્ત્ર રચાણા છે, આ પરંપરા સદાયને માટે ચાલતી રહે એટલે ભગવાન સહજાનંદ સ્વામીએ પોતાના સ્થાન ઉપર આ ધર્મધુરા સંભાળવા માટે પોતાના જ ધર્મકુળમાંથી રામપ્રતાપજી મહારાજ અને ઈચ્છારામજી મહારાજના બે પુત્રોને દત્તક લઈ અને પોતાનું સ્થાન સોંપી દીધું. ધર્મધુરા સોંપી છે અયોધ્યા પ્રસાદજી મહારાજ અને રઘુવીરજી મહારાજને અને સમગ્ર આશ્રિતોને સમગ્ર ભક્તજનોને કહ્યું છે કે આ આચાર્યમાં ને અમારામાં રંચ માત્રનો પણ ફેર નથી, એ અમારું પ્રત્યક્ષ પ્રગટ પ્રમાણ સ્વરૂપ છે. ભક્તજનોને કહે છે એક સ્વરૂપે હું તમને દર્શન આપતો હતો, સત્સંગમાં વિચરણ કરતો હતો, હવેથી હું બે બે સ્વરૂપે આ સત્સંગમાં વિચરણ કરીશ. પરમાત્માના એ દિવ્ય અને અદ્ભુત બે સ્વરૂપો આ સંપ્રદાય એ પ્રગટની ઉપાસના કરનારો છે. પ્રગટ ભગવાનની ઉપાસના, પ્રગટ ભગવાનના સ્વરૂપને અપર સ્વરૂપને માનનારો એ સ્વરૂપમાં સાક્ષાત ભગવાન પુરુષોત્તમ નારાયણ છે એમ માની અને તેની ઉપાસનાને ભક્તિ ભગવાન સ્વામી નારાયણે પ્રવર્તાવી. ભગવાન સ્વામી નારાયણ મહાપ્રભુ વચનામૃતમાં એમ કહે છે કે આ મૂર્તિને કોઈ ધાતુની મૂર્તિ માનતા નહીં, કોઈ પાષાણની મૂર્તિ માનતા નહીં,
कोई कागल में चित्रामण करेलो ये मूर्ति मानता नहीं, एमा तो साक्षात भगवान पुरुषोत्तम नारायण नो वास छे ने मूर्ति माने ने नथी पूजता। ये तो पोताना इष्टदेव प्रगट भगवान पुरुषोत्तम नारायण मानी अने तेनी पूजा ने अर्चना थाय छे, मूर्ति तो नाशवंत छे। कोई धातुनी के पाषाणनी मूर्ति बनावी होय, कोई कागल में मूर्ति चित्री होय, ए मूर्ति कहीं शाश्वत रहती नथी। पण एमां जे प्रगट भगवान पुरुषोत्तम नारायण बिराजमान छे ए प्रगटनी उपासना ने भक्ति थाय छे। कोई मनुष्यनी पूजा थती नथी, कोई व्यक्तिनी पूजा थती नथी, ए आचार्यमां साक्षात ए भगवान सहजानंद स्वामी आ संप्रदाय ना इष्टदेव भगवान पुरुषोत्तम नारायण ना स्वरूप ने मानी अने एनी पूजा थाय छे। ए भगवान सहजानंद स्वामी नो स्वामी नारायण भगवान नो ये अपर स्वरूप छे, बे बे स्वरूप धारण करी अने आपने सुख आपे छे, आ सत्संग मा विचरण करे छे, हालतू चालतू ए भगवान स्वामी नारायण नो स्वरूप। आज केटलाय वर्षो ये अने आ लाखों ने करोड़ों भक्तजनों नी भावना ने इच्छा थी आज ये बन्ने स्वरूपो ना एक साथे आपने आ विजय भूमि ऊपर आपने दर्शन थवाना छे। बे स्वरूपे धारण करेला ये भगवान पुरुषोत्तम नारायण ना स्वरूप ने आपने निरखशु। सतानंद स्वामी सत्संगी जीवन शास्त्र में एवं लख्युं छे के भगवान नीलकंठवर्णी महाप्रभु वन विचरण करता करता नवलखा पर्वत पासे पहुंचया। नवलाख योगियों ने जोया, सौनी भावना एक सरखी हती, कोने पहलू मळवू ने कोने पछी मळवू, कोण नानो ने कोण मोटो। अने वन विचरण में निकलेला नीलकंठवर्णी महाप्रभु ने जाजो समय रोकावू न हतु। गुजरातना कच्छ काठियावाड़ना भक्तो प्रतीक्षा करता हता क्यारे अनंत कोटि ब्रह्मांडना अधिपति भगवान पुरुषोत्तम नारायण आवे। एले भगवान ए नीलकंठवर्णी महाप्रभु जेने शास्त्रो वेदो अने उपनिषदो एकमेव अद्वितीयम कहे छे एवा ए परमात्मा ए नौ लाख स्वरूप धारण करी અને એક સાથે 9 લાખ યોગીઓને ભેટીને મળ્યા। 9 લાખ સ્વરૂપ ધારણ કરનારા પરમાત્મા જે 9 લાખ સ્વરૂપ ધારણ કરી શકે છે, 2 સ્વરૂપ ધારણ કરે છે, એ કોઈ વ્યક્તિ નથી, કોઈ મનુષ્ય નથી। એ ભગવાન સ્વામિનારાયણના સિંહાસન ઉપર બેસવાની જગતમાં કોઈની તાકાત નથી। કોઈ જગતનો ઈશ્વર કે જગતનો કોઈ દેવ કે કોઈ તપસ્વી એ ભગવાન સ્વામી નારાયણના સિંહાસન ઉપર બેસી ન શકે। કદાચ કોઈ ઘૂસી ગયો હોય ને બેસી ગયો હોય ને તો સંતો એક દ્રષ્ટાંત આપતા કે ચક્રવર્તી એક સમ્રાટ રાજા હતો, હે સુંદર એવો મહેલ, એનો મહેલમાં જાત જાતની શોભા ને સગવડ ને એનો સુંદર બેડરૂમ, મખમલનો બેડરૂમ બનાવેલો। દાસ દાસીઓને નોકરો હોય, એક નોકરને એમ થયું કહો મારે તો રોજ મજૂરી કરવાની, આ વેઠ કરવાની અને જઈને અહીંથી છાપરામાં સૂઈ રહેવાનું। હા રાજા આવા સિંહાસન ઉપર બેસતો હશે, આમાં સૂતો હશે, કેવો આનંદ આવતો હશે। રાજા ક્યાંક આગો પાછો ગયો હશે। એ ચક્રવર્તી સમ્રાટનો સુંદર છૈયા હતી પલંગ, અને પલંગ ઉપર આ નોકરથી રહી ન શકાણું। એને એમ થયું લાવીને એકાદ ક્ષણ જોઈ તો જોવામાં કેવો આનંદ આવે છે। અને એ ગુલામને એમ થયું પલંગ ઉપર જઈને જ્યાં સહેજ લેટ્યો તો શું આનંદ આવ્યો, શું આનંદ આવ્યો। પછી એ રસ છૂટે, આ વિષયની આસક્તિ સત્તાની આસક્તિને સંત મહાત્માઓ મકોડા જેવું કહે છે, મકોડો બટકું ભરે ને તૂટી જાય પણ છોડે નહીં, 2 કટકા થઈ જાય। આ જીવની આવી દશા છે, મોહમાં અને માયામાં, ધન સંપત્તિ અને વૈભવમાં એને મળ્યો નથી, જોયો નથી, ને એવો ખૂટી જાય, એવો ખૂટી જાય, તૂટીને ટુકડે ટુકડા થઈ જાય પણ છોડે નહીં માયા। આ પેલા ગુલામની પણ એવું જ થયું, ઊભું થવાનું મન ન થયું, મહેનત મજૂરી કરીને થાક્યો હતો, થોડીક વારમાં ઊંઘ આવી ગઈ,
પછી તો કોણ જગાડે એને. ત્યાં ચક્રવર્તી સમ્રાટને આવવાનું થયું અને જોવે પોતાના સિંહાસન ઉપર આ તો કોઈ બીજો સુઈ ગયો છે, મારી મારીને તગડીને કાઢ્યો. કહો આ સિંહાસન બરોબર નથી. ભક્તજનોને તૃપ્ત કરવા માટે જે ભોજન તૈયાર થયું હોય, પહેલા ભોજન અને પછી કહેશે ભજન સુખેથી થાય ને. અહીંયા બેઠા બેઠા ભજન તો લાંબા સમય સુધી આપણે કરવાના જ છીએ, બંને આચાર્ય દ્વયના દર્શન કરીશું, પણ આ લાખો ભક્તજનો આવ્યા છે. ભક્તજનોને જેમ ભગવાન સ્વામિનારાયણ એ બ્રહ્માનંદ સ્વામી કે મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, મહાનુભાવાનંદ સ્વામી કે આનંદાનંદ સ્વામીની આવી પંક્તિ પડી હોય ને તો એને પીરસવા પધારતા. પહેલા પીરસવાનું અને પછી બીજી વાત કહે છે, લાડવાઓ ખૂબ જમાડે, જમતા જમતા થાકે તો વાલો લાડવે મારે કહે છે. હે બ્રહ્માનંદ સ્વામી, દૂધપાક લેવાની ના પાડે તો કમંડળું માથે રેડીને પણ જમાડતા. તો એ જ ભગવાનના અપર સ્વરૂપ એવા આચાર્ય દ્વયને પણ આ ભક્તજનોને, દેશાંતરોમાંથી આવેલા લાખો ને કરોડો ભક્તજનોને પણ જમાડી જમાડીને તૃપ્ત કરવા છે. આધારાનંદ સ્વામી પોતાના ગ્રંથમાં એક વાક્ય બહુ સરસ લખે છે. બીજી બધી વાત બરોબર, કોઈના ગુણ ગવાય, કોઈની પ્રશંસા થાય, કોઈના વખાણ થાય, પણ માણસને હેત કેવું છે જમવા બેસે તે ખબર પડે. જમાડતા જમાડતા જેવો હેત જણાઈ આવે એવા બીજા વ્યવહારમાં ન જણાય. સભામાં માઇક ઉપર ઊભા થયા હોય એટલે વખાણ કરી નાખી, ભાષણ ઠોકી દે, વાંધો ન આવે, પણ જમાડવાનું ઢીંડું વળે નહીં, જો હેત હોય તો વળે. આ ભગવાન સ્વામિનારાયણના શબ્દો છે, તો એ ભગવાન સ્વામિનારાયણના શબ્દોને સાર્થક કરવા માટે આચાર્ય દ્વય આ લાખો ભક્તજનોને જે મિષ્ટાનોને પકવાનો જમાડવાના છે, કોઈ સાધારણ ભોજન નથી જમાડવાનું. પાંચ પાંચ પકવાનોની રસોઈ જમવાડવાની છે દેશાંતરોમાંથી આવેલા લાખો ભક્તજનોને. આ રસોઈ જમાડવાની છે અને એ રસોઈને આચાર્ય દ્વયની અમૃત દ્રષ્ટિ પડે ને, એમની કરુણા દ્રષ્ટિ પડે, પરમાત્માની દ્રષ્ટિ પડે, એટલે ભોજન એ ભોજન નથી રહેતું, એ અમૃત બની જાય છે. એ અમૃત જેવું ભોજન જેના ઉદરમાં જાય એના શરીરનું પોષણ કરે, સાથે સાથે એના આત્માને બળવાન બનાવે છે. ભગવાન સ્વામિનારાયણ કહે કે આવા મોટા મોટા ઉત્સવોમાં લાખો ને કરોડો ભક્તજનો આવે, એ લાખો ને કરોડો ભક્તજનોને અંત સમયે જો ભોજન યાદ આવી જાય ને, સ્વામિનારાયણની મગજની લાડુડી બહુ હારી, તો ભગવાન અક્ષરધામમાં તેડી જાય, બહુ પ્રસિદ્ધ. સ્વામિનારાયણ ભગવાનના ઉત્સવમાં ગયા હતા, આચાર્ય મહારાજ શ્રીના ષષ્ઠીપૂર્તિ મહોત્સવમાં ગયા હતા અને રસોઈ એવી સુંદર રસોઈ અને અદ્ભુત રસોઈ બની હતી, કેવા મિષ્ટાનોને પકવાનો હતા, જો એટલું યાદ રહી જાય ને તો ભગવાન સ્વામિનારાયણ કહે છે એને અમે જાતે તેડવા આવીને અક્ષરધામમાં લઈ જઈએ. આવા સમૈયાઓ અને મહામહોત્સવો ભગવાન શ્રી હરિ મહાપ્રભુ એ પોતાનો પ્રતાપ અને ઐશ્વર્ય બતાવીને ગમે તેમ કરીને પણ આ જીવાત્માને પોતાના સ્વરૂપમાં જોડવાનું ધ્યેય છે. એ ભગવાનના સ્વરૂપની સાથે જો જોડાઈ જાય
પરમાત્માની સાથે જો એનો નાતો બંધાઈ જાય તો આ જીવનો જન્મ સાર્થક થઈ જાય. ભગવાન શ્રી હરિ મહાપ્રભુએ એટલા જ માટે પોતાના સ્થાને બે બે આચાર્યોની સ્થાપના કરી અને આજ્ઞા કરી. સમગ્ર આશ્રિતોને કહ્યું કે તમારા સૌના ધર્મની રક્ષા કરવા માટે અને તમને સૌને જિજ્ઞાસુ માત્રને ભાગવતી વૈષ્ણવી દીક્ષા આપવા માટે